વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનો મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10 મેથ્સ વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. તો મિત્રો આજે આ લેક્ચરની અંદર આ એક છત્રી છે, સમાન અંતરે 8 સળિયા છે, 1 2 3 4, એટલે આખી છત્રીનો આખો ગોળ ભાગ છે. આખો ગોળ આમાં છત્રીનો સળિયો છે, આખો ગોળ ભાગ છે. અહીંયાથી એક સળિયો, બે સળિયા, 3 4 5 6 7 અને 8 એમ સમાન અંતરે 8 સળિયા છે. છત્રીને 14 સેન્ટીમીટર વાળું ધારીએ એટલે આ છત્રીનો જે વર્તુળ હોય, બરાબર, છત્રીનું જે વર્તુળ છે, આની ઉપરનું જે આખું વર્તુળ છે એ વર્તુળને 14 સેન્ટીમીટર વાળું ધારીએ એટલે 14 સેન્ટીમીટર વાળું ધારીએ તો છત્રીના બે ક્રમિક ભાગનું ક્ષેત્રફળ શોધો. આ રીતે છત્રીના 8 ભાગ છે એટલે આ રીતે દંડો છે. આ રીતે દંડો છે, આ છત્રીનો ગોળ ભાગ છે, આ દંડો છે. આમ કે પકડીએ, આમ કરીને પકડીએ એટલે આ જે ગોળ ભાગ છે તે આખો ઉપર આવી જાય, બરાબર છે. એટલે એના 8 સળિયા છે, 8 સળિયા છે. 14 સેન્ટીમીટર ત્રિજ્યા એટલે 14 સેન્ટીમીટર આના ત્રિજ્યા છે વાળું ધારીએ તો છત્રીના બે ક્રમિક ભાગ વચ્ચેનું ક્ષેત્રફળ, તો છત્રીના બે ક્રમિક સળિયા, બે ક્રમિક સળિયા વચ્ચેનું, એટલે આ બે ક્રમિક સળિયા વચ્ચેનું ક્ષેત્રફળ શોધો. તો આ સળિયો ને આ સળિયો પડી ખ્યાલ આવી ગયો. આ રીતે છત્રીનો દંડો છે આ રીતે, અને આ છત્રી છે ઉપર પાછળનો જે વરસાદની પડતી આ ભાગ છે ઉપરની છત, એનો એક સળિયો, બે સળિયો, 3 સળિયો, 4 સળિયો, 5 સળિયો, 6 સળિયો, 7 સળિયો, 8 સળિયો. 8 સળિયા છે. છત્રીની ત્રિજ્યા કેટલી છે? 14 છે, બરાબર છે. તો છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેનું અંતર શોધો. એટલે આ રીતે છત્રીને આમ કરીને પકડીએ એટલે આ છત્રી ઉપર ભાગ એટલે ઉપરનો ભાગ આખો આવી જાય. તો છત્રીના બે સળિયા વચ્ચેનું અંતર એને કહેવાય છત્રીનું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો મિત્રો ચાલો આ થીટા કેટલો થાય? તો આખો જ્યારે ઘડિયાળમાં જે કલાકનો કાંટો આખું ચક્ર ફરીને એક ચક્ર પૂરું કરે, સવારે બપોરે 12 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી દરમિયાન એ 360 નો ખૂણો બનાવે. આખું ચક્ર પૂરું 360 નો ખૂણો. તો આ ભાગનું ક્ષેત્રફળ, આ ભાગની વચ્ચેનો ખૂણો કેટલો? તો કે 1 2 3 4 5 6 7 ને 8 ભાગ એટલે 8 વડે ભાગવાનો એટલે 45 8 360. એટલે કે આ એક ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ, પાંચમો ભાગ, છઠ્ઠો ભાગ, સાતમો ભાગ, આઠમો ભાગ, ટોટલ આખું ચક્કર પૂરું કરે તો આખી છત્રીમાં 8 ભાગ બને છે અને 8 ભાગથી સંપૂર્ણ આખો ભાગ બને છે. અને આખા ભાગની જે ખૂણો બને છે 360 નો. એમ કહે છે કે એમાંનો એક ભાગ વચ્ચેનો ખૂણો જે છે કે જેનું આપણને ક્ષેત્રફળ શોધવાનું છે, તો એમની વચ્ચેનો ખૂણો કેટલો થાય? થીટા બરાબર કેટલો થાય? 45. એટલે શું? એક ભાગ વચ્ચે નો ખૂણો બરાબર 360 ભાગ્યા 8 બરાબર 45 અંશનો બને. માટે થીટા બરાબર કેટલો બને? 45 અંશનો ખૂણો બને. કે આખું ચક્કર પૂરું કરે તો 360 નો ખૂણો થાય. આખું ચક્કર પૂરું 360 નો થાય. તો એક ભાગ કે જે આપણને શું છત્રીનું ફક્ત એક જ ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે, અને એ જે ભાગનું ક્ષેત્રફળ છે તેને કહેવાય લઘુ વૃત્તાંશ આકાર બનાવે. છત્રીનો જે એક ભાગ ખરો એટલે એક ભાગ એટલે આ ટાઈપનો જે છે છત્રીનો આ ટાઈપનો એક ભાગ બનાવે અને આ એક ભાગને કહેવાય શું? લઘુ વૃત્તાંશ. બરાબર છે. તો લખવાનું કે શું? અહીંયા લખવાનું કે ભાઈ બે ક્રમિક સળિયા વચ્ચેનું ક્ષેત્રફળ એટલે કે શું?
લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ સૂત્ર શું થાય? પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં 360. પીઝાનો એક ટુકડો. છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેનું ક્ષેત્રફળ એટલે શું મિત્રો? આ રીતે આખો પીઝાનો ટુકડો બને. જે ચાખવા માટે જે પીઝો આપણે લઈએ છીએ ને, તે ચાખવા માટેનો જે પીઝો ખરો તે એ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બને. અને લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ સૂત્ર શું? પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં 360. એમાં પાઈ લઈએ આપણે 22/7 અને એમ કહે છે કે એ જે છત્રી છે એ છત્રી 14 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું છે. એટલે આર કેટલો? 14 ગુણ્યા 14. અને થીટા આખું વર્તુળ હોય તો 360 નો ખૂણો, અને બે ક્રમિક સળિયા હોય તો એના 8મો ભાગ. એટલે 8મો એટલે 36, 360 ભાગે 8 પડે તો 45. એટલે થીટા કેટલો આવે? 45 છેદમાં 360. કંઈક આ છત્રી હોય બરાબર, 1 2 3 4 5 6 7 8. જો કે એક સમાન ભાગ છે તો એમાં આ એક ભાગનું એટલે આખો 360 ભાગ્યા 8 વડે ભાગીએ તો એ આપણને શું? થીટા બરાબર 45 મળે. થીટા બરાબર કેટલા મળે? 45. હવે એની અંદર આપણે કિંમત મૂકી દઈએ તો આપણને મળે કે 45 8 360. 45 8 360. 7 2 14, 2 ચોક 8, 2 2 4, 2 11 22 અને 2 સતામ 14. કેટલા થયા? 77 સેમી સ્ક્વેર જેટલું બે સળિયા વચ્ચેનું ક્ષેત્રફળ 77 સેમી સ્ક્વેર જેટલું આવ્યું. જો કે 7 2 14, 45 8 360, 7 2 14, 2 8 45 2 ચોક 8, 2 2 4, 2 7 14 11 77 એટલે 77 સેન્ટીમીટર સ્ક્વેર આવે છે. તો મિત્રો આ રીતે છત્રીવાળો દાખલો ખૂબ સહેલો છે. ટોટલ છત્રીના જે ભાગ છે તેના કેટલા? 8 સળિયા છે એટલે 8 સરખા ભાગ પડવાના. આખા ચક્રના 8 સરખા ભાગ પડે એટલે 360 ના ખૂણાને 8 વડે ભાગ એટલે થીટા બરાબર 45 આવે. છત્રીની જે ત્રિજ્યા જે છે તે 14 છે એટલે આપણે r બરાબર 14 લેવાના. અને એની અંદરનો જે વચ્ચેનો ભાગ જે છે તેમાં બે સળિયા વચ્ચેનું જે અંતર છે તે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ સૂત્ર પાઈ આર સ્ક્વેર 360. એમાં પાઈ કેટલો? 22/7, r 14 ગુણ્યા 14, થીટા કેટલો? 45 છેદમાં 360 ભાગતા 77 સેન્ટીમીટર સ્ક્વેર આવે છે. તો મિત્રો ચાલો બીજો એક દાખલો લેવું છું. એટલે મિત્રો એક દાખલામાં શું છે કે વિડીયો બનાવવો જરાક બહુ બધા દાખલા છે એટલે હું બીજો વિડીયો બનાવું છું, એમાં લઈ લઉં છું. જરાક જોજો. ચાલો બીજો સમજ જોઈએ કે એક ગાડીને એકબીજા પર અડી નહીં તે રીતે બે વાઇપર છે. બરાબર છે? આ ટાઈપના બે વાઇપર છે. ગાડીના બે વાઇપર છે. આ ટાઈપના વાઇપર છે. એકબીજાને અડે નહીં એટલે કે આ રીતે વાઇપર આમ થાય. વરસાદનું પાણી આવે ને, વરસાદનું પાણી તે આ રીતે વાઇપર આમ જાય, આમ જાય, આમ જાય, આમ જાય. તો આટલા ભાગને શું કરે? ચોખ્ખો કરે છે, પાણી કાઢે છે. એટલે આટલા ભાગને પાણી કાઢે છે. આ વાઇપર આટલા ભાગને પાણી ચોખ્ખું કરે, આ વાઇપર આટલા ભાગને પાણી ચોખ્ખું કરે છે. બરાબર છે? એમ તો એમ કહે છે કે એક ગાડીના એકબીજાને અડે નહીં રીતે બે વાઇપર છે. એટલે આ એક વાઇપર ને એક બે વાઇપર હોય. એટલે આ રીતે આમ આમ આ રીતે વાઇપર આવે ને, વાઇપર આ રીતે આમ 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 આમ. તો એક વાઇપર કયો આકાર બનાવે? આ રીતે લઘુ વૃતાંશ બનાવે. બીજો વાઇપર કયો બનાવે? એ પણ લઘુ વૃતાંશ બનાવે. તો એમ કહે છે કે દરેક વાઇપર 30 ના ખૂણે સફાઈ કરે છે. એટલે આ જે ખૂણો છે થીટા બરાબર કેટલો છે? 30. આ બી કેટલો છે? થીટા બરાબર કેટલો છે? 30. દરેક વાઇપર 30 ના ખૂણે સફાઈ કરે છે અને 14 સેન્ટીમીટર લંબાઈની બ્લેડ. એટલે શું? આ બ્લેડની લંબાઈ બરાબર ત્રિજ્યા કહેવાય. કેમ કે આ બ્લેડ છે. બ્લેડ એટલે કે વાઇપરની લંબાઈ એ બ્લેડ છે. એની લંબાઈ કેટલી? 14 સેન્ટીમીટર. એ બ્લેડ આખું આમ કરીને ચક્કર પૂરું કરે તો આખું વર્તુળ બનાવે. એટલે એ જે બ્લેડની લંબાઈ શું કહે? ત્રિજ્યા કહેવાય. એટલે બ્લેડ આ ત્યાં રીતે આમ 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 બે રીતે આ રીતે
આમ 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 30નો ખૂણો બનાવે તે રીતે એ કાચને સાફ કરે છે. તો એમ કહે છે કે પ્રત્યેક વાઇપરની સફાઈ થતા ભાગનું ક્ષેત્રફળ શોધો. પ્રત્યેક વાઇપર જે વાઇપર છે આમ વાઇપર આમ વાઇપર આમ વાઇપર આમ વાઇપર આમ વાઇપર આમ વાઇપર સાફ. તો સાફ આ ભાગ સાફ કરે તો એ આટલો ભાગ સાફ કરે છે, આટલો ભાગ સાફ કરે છે. તો આ વાઇપર બે વાઇપર આ ટાઈપનો આકાર બનાવે તે રીતે ગાડીના કાચ સાફ કરે છે. તો એમ કહે છે કે પ્રત્યેક વાઇપરની સફાઈ થતા ભાગનું ક્ષેત્રફળ શોધો. એનો મતલબ કે આ જે વાઇપર છે આ વાઇપર દ્વારા સફાઈ ભાગનું ક્ષેત્રફળ શોધો અને આ વાઇપર દ્વારા સફાઈ થતા ભાગનું ક્ષેત્રફળ શોધો. તો આ વાઇપર દ્વારા સફાઈ થતા ભાગનો આકાર કયો બને? લઘુવૃત્તાંશ. અને આ વાઇપર દ્વારા સફાઈ થતા ભાગનો આકાર કયો બને? લઘુવૃત્તાંશ. એટલે મિત્રો આપણે શું કરવાનું? અહીંયા બે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું. અહીંયા લખવાનું કે સફાઈ થતા ભાગનું ક્ષેત્રફળ એટલે કે શું? લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ. બરાબર. ચાલો સૂત્ર શું? કેટલા વાઇપર છે? કેટલા વાઇપર? બે. આનું ક્ષેત્રફળ અને આનું ક્ષેત્રફળ એને બે વડે ગુણવાનું. કેમ બે વડે ગુણવાનું? πr² θ છેદમાં 360 એક લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ એને બે વડે કેમ ગુણ્યું? કેમ કે અહીં એક વાઇપર અને બે વાઇપર એટલે એક વાઇપરનું ક્ષેત્રફળ πr² θ છેદમાં 360 અને બીજા વાઇપરનું ક્ષેત્રફળ બીજું 3πr² θ છેદમાં 360 થાય. કેમ કે બંનેનો થીટા બી સરખો છે અને બંનેની બ્લેડની લંબાઈ 14 સેન્ટીમીટર બી સરખી છે. 14 સેન્ટીમીટર બી સરખી છે. એટલે જો ત્રિજ્યા અને ખૂણો સરખો છે એટલે πr² θ લેવાનું, તેને બે વડે ગુણી કરો એટલે બંનેનું ક્ષેત્રફળ આવી જાય. એટલા માટે આને આપણે બે વડે ગુણ્યું છે. બરાબર છે. તો લખીએ આપણે 2 પાઈ કેટલો? 22/7. બ્લેડની લંબાઈ એ ત્રિજ્યા કહેવાય. r કેટલો? 14. તો r નો વર્ગ એટલે 14 કેટલી વાર? 2 વાર. અને થીટા કેટલો? 30 નો ખૂણો બનાવે છે. છેદમાં કેટલો? 360. બરાબર. બિંદુ 12 તાલી 36 7 દુ 14 2 છંગ 12 2 તાલી 6 એટલે આવે 22/220 અને 2288 220 ને 88 કેટલો? 308 છેદમાં કેટલા? 3 સેમી સ્ક્વેર એ આ બે વાઇપર દ્વારા સાફ થતા કાચનું કુલ ક્ષેત્રફળ એટલે કે બે લઘુવૃત્તાંશ. બસ. તો મિત્રો આ રીતે રકમ બહુ અઘરી છે પણ દાખલો સમજવો સહેલો છે. એક વાઇપર એટલે એક લઘુવૃત્તાંશ, બીજો વાઇપર એટલે બીજો લઘુવૃત્તાંશ અને બે પાયર્સ એટલે બે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે બે પાયર્સ θ છેદમાં 360. એમાં ત્રિજ્યા એટલે કે બ્લેડની લંબાઈને 14 મૂકવાનું અને ખૂણો કેટલો મૂકવાનો? θ મૂકવાનો 360. તો આશા રાખું છું કે મિત્રો ચોક્કસ તમને આવડ્યું હશે. થેન્ક યુ વેરી મચ.